ચાલીરાના રામધામમાં રઘુવંશી સમાજનું ઐતિહાસિક સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં વિધાનસભાના અધ્યક્ષ ડોક્ટર નિમાબેન આચાર્યએ હાજરી આપી હતી. હવે જો ચાલીરા રામધામથી ભાવેશ ઠક્કરનો એક વિસ્તૃત અહેવાલ. ચાલીરાના રામધામમાં રઘુવંશી સમાજનું આજે ઐતિહાસિક અને મહાસંમેલન યોજવામાં આવ્યું હતું. આ મહાસંમેલનમાં ખાસ કરીને વિધાનસભાના અધ્યક્ષ ડોક્ટર નિમાબેન આચાર્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં સમાજની એકતા અને સંગઠિતતા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. ચાલીરા ખાતે યોજાયેલ આ ઐતિહાસિક મહાસંમેલનમાં ધર્મેશભાઈ ઠક્કર અમદાવાદવાળા, મહેશભાઈ ભાભર પૂર્વ ધારાસભ્ય, જ્યોત્સનાબેન સોમાણી, હસુભાઈ ભગદે રાજકોટવાળા, નીતિનભાઈ રાયચુરા ગોંડલવાળા, સોનલબેન સોમાણી જસદણવાળા તથા અન્ય મહાનુભાવોએ ખાસ હાજરી આપી હતી. સૌથી મહત્વની વાત એ છે કે મોરબીના કલેક્ટર ગોંડલનાથસન ત્યાગીજી, કિંજલબેન સોમાણી વગેરે પણ હાજરી આપી હતી. ભાણવડથી ખાસ કરીને ભાવેશભાઈ ઠકરા, લાકેશભાઈ તન્ના, હાર્દિકભાઈ ભગત, નગરપાલિકાના કોર્પોરેટર અને બાંધકામ સમિતિના કોંગ્રેસના ચેરમેન હિમાંશુભાઈ રાડિયા પણ ખાસ ઉપસ્થિત હતા. આ ઐતિહાસિક મહાસંમેલનમાં જામનગર, ખંભાળિયા, ભાટિયા, પોરબંદર, ભાયાવદર, રાજકોટ, તાલાળા, વાંકાનેર, મોરબી, વીરપુર, ભાણવડ અને સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાંથી મોટી સંખ્યામાં રઘુવંશી સમાજના યુવાન ભાઈ બહેનો અને આગેવાનો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ સંમેલનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. દીપ પ્રાગટ્ય કરી અને સંમેલનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જાલીડા રામધાન ખાતે એક હોમહવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ હોમહવનના કાર્યક્રમમાં પણ વિધાનસભાના અધ્યક્ષ ડૉક્ટર નિમાબેન આચાર્યએ આહુતિ આપી હતી. ખાસ કરીને સમાજની એકતા અને સંગઠિતતા ખૂબ જ મજબૂત બનાવવાનો ભાર ઉપર આ સંમેલન યોજાયું હતું. ઐતિહાસિક મહાસંમેલનમાં પણ સૌએ સંગઠનનો એક ઠરાવ કરી અને ઠરાવને અનુમોદન આપવામાં આવ્યું હતું.